यस मारा वाला बच्चा, गुड मॉर्निंग, जय श्री कृष्ण बद्दा ने, सुप्रभात। तो चैप्टर नंबर 12 आपणो चाली रह्यो छे सरस मजानो। जे लेक्चर गया छे एनी अंदर सौथी पहला थर्मोडायनेमिक्स में संतुलन समझायो, गुड। संतुलन समझाव्या पछी थर्मोडायनेमिक्स नो शून्य क्रम नो नियम समझाया। शून्य क्रम ना नियम पछी बहुज अगत्यना त्रण वर्ड, आम तो चार वर्ड था, आंतरिक ऊर्जा, उष्मा, यांत्रिक ऊर्जा, कार्य, और एनी साथे जोड़ायेलो पांचमो वर्ड हतो, बोलो बोलो, उष्मा ऊर्जा। आ पांच वर्ड नी डेफिनेशन्स तमारी पासे होवी जोईए के पदार्थ पासे उष्मा ऊर्जा एटले शू। तो के पदार्थना घटक कणोनी अस्तव्यस्त गति साथे संकळायेली ऊर्जा एटले एनी उष्मा ऊर्जा। बीजो वर्ड उष्मा ऊर्जा पछी उष्मा ऊर्जा समझाव्यो, एना पछी बीजो वर्ड हतो आंतरिक ऊर्जा। आ आंतरिक ऊर्जा एटले वालाओ, तो वाला बच्चाओ, आंतरिक ऊर्जा नो मतलब पदार्थना घटक कणोनी अस्तव्यस्त गति, उपरांत पदार्थना घटक कणोनी अस्तव्यस्त गति ते उपरांत बीजू शू, तो के वालाओ ते बीजो उपरांत एनी स्थिति ऊर्जा ने पण एनी साथे सांकळी छे आंतरिक ऊर्जा। एना पछी छे उष्मा। तो एक पदार्थ नो तापमान वधारे होय, बीजा पदार्थ नो तापमान ओछू होय, तो एमां जे विनिमय पामे छे प्रक्रियाने नाम आप्युं छे उष्मा। उष्मा ए ऊर्जानो स्वरूप नथी, उष्मा ए अवस्था चल राशि पण नथी। एना पछी वर्ड तो आपणी पासे या शब्द यांत्रिक ऊर्जा। तंत्रनी पासे यांत्रिक ऊर्जा क्यांथी आवे, तो तंत्र उष्मा ऊर्जानो शोषण करी शके छे अथवा उष्मा ऊर्जानो उत्सर्जन पण करी शके छे। आ સંદર્ભમાં એની પાસે કાર્ય કરવાની જે ક્ષમતા છે એની સાથે સંકળાયેલી ઉર્જાને નામ આપીએ છીએ યાંત્રિક ઉર્જા, રાઈટ। એના પછી હતું કાર્ય। આ એક, આ બે, આ ત્રણ, આ બધા થર્મોડાયનેમિક ચલરાશિઓ કહેવાય, થર્મોડાયનેમિક ચલરાશિઓ કહેવાય, પણ આ બંનેને થર્મોડાયનેમિક ચલરાશિ કહી શકતા નથી, કરેક્ટ। ओके, एना पछीनी बीजी समझूतीमां थर्मोडायनेमिक्स नो प्रथम नियम, थर्मोडायनेमिक्स नो प्रथम नियम शू छे वाला चौ, तो डेल्टा क्यू इज इक्वल टू डेल्टा यू प्लस डेल्टा डब्ल्यू। डेल्टा क्यू शू छे, उष्मा ऊर्जा बे रीते मळे। जो तंत्र उष्मा ऊर्जा नो शोषण करे, तंत्र उष्मा ऊर्जा नो शोषण करे, तो ते धन लेव। जो तंत्र उष्मा ऊर्जा नो उत्सर्जन करे तो ऋण लेव। क्लियर? शोषण अने उत्सर्जन, करेक्ट। नाउ डेल्टा यू एटले आंतरिक ऊर्जा। क्यारे बदलाय तंत्रनी आंतरिक ऊर्जा? तंत्रनु तापमान बदलाय तोज। जो तापमान अचल तो डेल्टा यू बराबर जीरो। तापमान बदलाय तोज आंतरिक ऊर्जा बदलाय। डेल्टा डब्ल्यू અગત્યનું હતું, યાદ રાખજો, ડેલ્ટા ડબલ્યુ જેને લખ્યું હતું પી ડેલ્ટા વી, અને આના સંદર્ભમાં પી ડેલ્ટા વી ને કહેવાય કાર્ય। તંત્ર વડે થાય તો એને ધન લેવાય, તંત્ર પર થાય તો એને ઋણ લેવાય। વાલા બચ્ચા પાડી ખબર પડવી જોઈએ કે તંત્ર વડે કાર્ય અને તંત્ર પર કાર્ય બંનેમાં સંજ્ઞા પ્રણાલી જુદી છે। ક્લિયર? આટલું સમજ્યા પછી આપણે સ્પષ્ટપણે કીધું હતું કે આ ડેલ્ટા યુ આંતરિક ઉર્જા એ માત્ર
प्रारंभिक अने अंतिम अवस्था पर ज आधार राखे छे, अवस्था पर ज आधारित छे, राइट। बीजी कोई ज बाबत पर आधारित नथी, એટલા માટે એને અવસ્થા ચલ રાશિ પણ કહેવામાં આવે છે। તો આ વાત થઈ પ્રારંભિક અને અંતિમ અવસ્થા પર આધારિત ભૌતિક રાશિઓની સાથે સંકળાયેલી બાબત માટે। ઓકે, એના પછી આપણે કેટલીક વ્યાખ્યાઓ તમને કીધી હતી, યાદ છે ને? કેટલીક વ્યાખ્યાઓ તમને કીધી હતી કે ધોરણ 11 સાયન્સ ની અંદર શીખી ગયા છો ચેપ્ટર નંબર 11 માં, રાઈટ। તો પહેલી વ્યાખ્યા હતી ઉષ્માધારિતા, ઉષ્માધારિતા કેપિટલ S, ડેલ્ટા ક્યુ બાય ડેલ્ટા ટી। પદાર્થના તાપમાનમાં એક એકમ જેટલો વધારો કરવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જાને એની ઉષ્માધારિતા કહે છે। એનો એકમ લખો તો જૂલ પર કેલ્વિન લખાય અથવા જૂલ પર ડિગ્રી સેલ્સિયસ પણ લખી શકાય। जूल पर केल्विन अथवा तो जूल पर डिग्री सेल्सियस कैलरी पण छे उष्मा ऊर्जा नो एकम, राइट। एना पछीनी बीजी व्याख्या हती विशिष्ट उष्मा धारिता स्मॉल s इज इक्वल टू s अपॉन m, दैट इज इक्वल टू डेल्टा q अपॉन m डेल्टा t। एकम दळना पदार्थनु तापमान, એકમ દળના પદાર્થનું તાપમાન એક એકમ વધારવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જાને વિશિષ્ટ ઉષ્માધારિતા કહે છે। એકમ દળના પદાર્થનું તાપમાન એક એકમ જેટલું વધારવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જાને વિશિષ્ટ ઉષ્માધારિતા કહે છે। એના પછી હતું મોલર વિશિષ્ટ ઉષ્માધારિતા, કેટલીક વાર આ વર્ડ યુઝ નથી થતો, ધારિતા વર્ડ। ઓકે, આનું બહુ જ અગત્યનું કન્વર્ઝન, આનું બહુ જ અગત્યનું કન્વર્ઝન, ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ એમ એસ ડેલ્ટા ટી। દાખલાની અંદર ભલા મિત્રો બહુ બધી વખત આવશે આ, એટલે બિલકુલ તૈયાર જ કરી લેજો, યાદ રાખજો, ખૂબ જ અગત્યનું એવું કીધું। મોલર વિશિષ્ટ ઉષ્માધારિતા સી કહીએ છીએ, ડેલ્ટા ક્યુ અપોન મ્યુ ડેલ્ટા ટી, રાઈટ। ડેલ્ટા ક્યુ અપોન મ્યુ ડેલ્ટા ટી, મ્યુ એટલે મોલ, મોલની સંખ્યાને ધ્યાનમાં લેવાનું છે। એના પછી હતું અચળ કદે મોલર વિશિષ્ટ ઉષ્મા, ધારિતા શબ્દ નથી લખતા, અચળ કદનો મતલબ સીવી, ડેલ્ટા ક્યુ અપોન ડેલ્ટા ટી વી અચળ, ધ્યાન રાખજો, ડેલ્ટા ક્યુ અપોન ડેલ્ટા ટી વી અચળ। તો આને કહીએ છે અચળ કદે મોલર વિશિષ્ટ ઉષ્મા। એક મોલ અહીંયાથી લેવાનું, એક મોલ વાયુનું કદ અચળ રાખીને, એક મોલ વાયુનું કદ અચળ રાખીને તેના તાપમાનમાં એક એકમ જેટલો વધારો કરવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જા, રાઈટ। એનો એકમ લખશો તો આનો એકમ જૂલ પર મ્યુ મોલ માઇનસ વન તાપમાન કેલ્વિન માઇનસ વન, એનો એકમ થઈ ગયો ભાઈ, રાઈટ। પારિમાણિક સૂત્ર જાતે બનાવી શકો છો તમે, ઓકે, બહુ સરસ। એના પછી આગળ અચળ દબાણે, અચળ દબાણે મોલર વિશિષ્ટ ઉષ્મા, ધારિતા શબ્દ લખાય છે ના નથી પાડતા, કરે CP that is equal to delta Q by delta T P અચળ। ઓકે, શું થાય મારા વાલા મિત્રો, આની અંદર એક મોલ વાયુનું દબાણ અચળ રાખીને, એક મોલ આ બહાર જે લખીએ છે ને તે અચળ છે, અને સફિક્સ કહેવાય, લેટર મોટો એની બાજુમાં નાનું લખાય ને સફિક્સ કહેવાય, એક મોલ વાયુનું દબાણ અચળ રાખીને તેના તાપમાનમાં, તેના તાપમાનમાં એક એકમ જેટલો વધારો કરવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જાને અચળ દબાણે મોલર વિશિષ્ટ ઉષ્મા કહે છે, એનો એકમ પણ આજ થઈ શકે, ક્લિયર। સ્ક્રીનશોટ લઈ શકો છો આટલા ભાગનો,
कारण एकदम सरस मजा नू आपणे रिविजन कर्युं। राइट, हवे पछीना नवा टॉपिक नी अंदर आगळ वधवानी वात करीए छीए। फाइव, જો હવે આગળ શું કરવું છે, હવે આગળ આ વિશિષ્ટ ઉષ્મા જે છે એને આપણે ઘન પદાર્થ માટે સમજાવવું છે, તો અહીંયા લખું ઘન પદાર્થ માટે વિશિષ્ટ ઉષ્મા ધારિતા। ઓકે ફાઇન, ના આપણને ખબર છે કે ઘન પદાર્થના अणु दोलन गति करे छे। वाला बच्चा दोलन गति एटले शू, तो तमने खबर छे कि घन पदार्थ ना अणु अस्तव्यस्त गति ना करी शके। केम अस्तव्यस्त गति ना करे, कारण शू छे, तो कि एक बीजा साथे सखत प्रकार ना बंध थी जकड़ायेला छे। सहसंयोजक बंध, आयनिक बंध, मेटालिक बॉन्ड, आ बधा थी। तो हवे आ बधा अणु होय तो अणु, परमाणु होय तो परमाणु, जे होय ते आयन पण चाले भाई, आपणने कोई तकलीफ नथी। राइट, तो आ रीते जे ते घन पदार्थ छे आपणी पासे, हवे आ पोताना स्थाननी आसपास आम दोलन करशे, तो आवी दोलन गति साथे संकळायेली जे ऊर्जा छे ए ऊर्जा नो सूत्र तो अहीं लखी शकीए, ऊर्जा बराबर 1/2 kBT। केबी बराबर बोल्ट्ज़मन नो अचणा। आ सूत्र विषय नी वधारे माहिती नेक्स्ट चैप्टर मा आवशे, आ टॉपिक नो डिटेल स्टडी पण नेक्स्ट चैप्टर मा आवशे। तो तमे कहेशो सर आवो अहींया केम, भाई टेक्स्ट बुक मा छे एटले मारे तमने शीखवाडवू पड़े, टॉपिक ना शीखवाडो तोय मारो प्रॉब्लम पाछो, सरे तो जो एक टॉपिक तो छोड़ दीधो, तकलीफ મારી જેમ, પણ ટેક્સ્ટબુક વાળાને થોડુંક સમજવા જેવું છે કે અમુક ટોપિક કે જે આવું લિંક થતો હોય એને અહીંથી ઉઠાવીને ત્યાં જો મૂકે તો બેટર। અહીંયા મારે તમને 2-3 બાબતો નવી સમજાવવી જરૂરી છે, હવે છોડી દઉં તો એ પાછો પ્રોબ્લેમ થાય છે। ઓકે, બોલ્ટ્ઝમનનો અચળાંક, અહીંયા આપણી પાસે દોલન થાય છે આમ 1-2 આવી રીતના, તો આને માટે ऊर्जा बराबर 2 × 1/2 kBT, आ 2 અને 2 કેન્સલ, ઇટ ઇઝ ઇક્વલ ટુ kBT। હવે આપણી પાસે 1 મોલ ની વાત થઈ રહી છે, એવું ધ્યાન રાખજો, આ બધી ચર્ચા 1 મોલ ની છે, માટે 1 મોલ માટે ઊર્જા બરાબર, આ 1 અણુ ની થઈ, હવે 1 મોલ માટે જોઈતી હોય તો kB × t × n। જો તમારી પાસે કેમેસ્ટ્રીનું થોડું ઘણું નોલેજ છે, કેમેસ્ટ્રીમાં આવું બધું શીખ્યા છો, એનું થોડું ઘણું પણ નોલેજ છે, તો તમે ત્યાં આગળ આવું લખ્યું હોય કે kB × na દેટ ઇઝ ઇક્વલ ટુ r। જો ના લખ્યું હોય તો એ ચિંતા ના કરશો ભાઈ, કારણ નેક્સ્ટ ચેપ્ટરમાં બધું જ છે આપણી પાસે। kB બોલ્ટ્ઝમનનો અચળાંક, na એવોગેડ્રો અંક, અને આર વાયુમી અંક। ફરીથી એકવાર, કેબી એટલે બોલ્ટ્ઝમનનો અચળાંક, એને એટલે એવોગેડ્રો અંક, અને આર નો મતલબ વાયુમી અંક અથવા તો અચળાંક। તો આની જગ્યાએ હું આર લખી દઉં, તો હવે ઊર્જા થઈ RT। રાઈટ, હવે થર્મોડાયનેમિક્સનો પહેલો નિયમ, થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમ મુજબ શું થઈ શકશે, તો વાલા બચ્ચા પાર્ટી, ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા યુ પ્લસ ડેલ્ટા ડબલ્યુ, ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા યુ પ્લસ પી ડેલ્ટા વી। પરંતુ તમને ખબર છે કે વાયુ સૌથી વધારે દબનીય છે, પ્રવાહી બહુ જ થોડું છે, અને ઘનમાં તો કદનો ફેરફાર થાય જ નહીં, આ પેન છે અહીંથી આમ કરીને આમ દબાવી આમ કશું ના થાય ભાઈ।
પણ આ જગ્યાએ પિસ્ટન હોય એમ દબાવીએ તો ખસી શકે વાયુ માટે તો લખી શકીએ પરંતુ ઘન પદાર્થ માટે ડેલ્ટા વી બરાબર તો ઝીરો ડેલ્ટા વી ઝીરો તો આના ઉપરથી પી ડેલ્ટા વી પણ ઝીરો વાલા મારા મિત્રો ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા યુ થોડુંક સુધારી લઈએ ડેલ્ટા ટી વડે ભાગી નાખ્યા અને પણ ડેલ્ટા ટી વડે ભાગી નાખ્યા વી અચળ લઈ લઉં એટલે વાલા મારા મિત્રો જો વી અચળ લઈ લઉં તો મને સીવી નું સૂત્ર મળી ગયું આ વી કાઢી નાખો અને પી અચળ લઈ લઉં તો મને સીપી નું સૂત્ર મળી ગયું ખ્યાલ આવ્યો તો નવી કઈક બાબત આની અંદર તમે સમજ્યા છો રાઈટ અહીંયા ગાડી તમે નવી કઈક બાબત સમજ્યા છો એવી તમને ખબર પડી શકે છે ક્લિયર તો આ બધી જે માહિતી હતી એ માત્ર વિશિષ્ટ ઉષ્મા ઘન પદાર્થની સાથે ઘન પદાર્થ માટેની વિશિષ્ટ ઉષ્માની વાત ઓકે અને પછી વિશિષ્ટ ઉષ્માની એક વ્યાખ્યા આપણે એના એકમની આપવાની છે અથવા તો ઉષ્માનો એકમ જે છે એને આપણે નામ આપ્યું છે કેલરી ઉષ્મા ઉર્જાનો એકમ જેને નામ આપવામાં આવે છે કેલરી એની વ્યાખ્યા આપવી છે તો આ કેલરીનો મતલબ શું થાય તો કેલરીના મતલબને સમજવા માટે એની વ્યાખ્યા સમજવી પડે એક ગ્રામ શુદ્ધ પાણીનું તાપમાન 14.5 ડિગ્રી સેલ્સિયસ થી 15.5 ડિગ્રી સેલ્સિયસ સુધી વધારવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જાને એક કેલરી કહે છે એક કેલરી કહે છે ધેટ્સ ઇટ તો આ એક કેલરીની વ્યાખ્યા થઈ ગઈ ઓકે પણ આ થોડુંક વાસ્તવિકતાથી દૂર હોય એવું લાગે છે કેમ તો કે એક ગ્રામ પાણી હવે તકલીફ પડે ભાઈ એક ગ્રામ પાણી લેવાની આખું પાત્ર લીધું સરસ મજાનું મોટું એની નીચે બર્નર લગાવ્યું બધું ગોઠવ્યું હવે એક ગ્રામ પાણી ભાઈ કેટલું પાણી લેવાનું વાલાઓ એક ગ્રામ આટલું પાણી થયું ભાઈ એક ગ્રામ હવે આની અંદર થર્મોમીટર ઓ ભાઈ થર્મોમીટર તરત જ બાષ્પીભવન રાઈટ એટલે ખરેખર સાચી વ્યાખ્યા શેની અપાઈ છે એક કેલરીની નથી અપાતી એક કિલો કેલરીની વ્યાખ્યા અપાય છે 1 કિલો કેલરી આ 1 કિલો કેલરી એટલે શું 1 કિલો કેલરી એટલે શું 1 કિલોગ્રામ બાકી બધું સેમ 1 કિલોગ્રામ શુદ્ધ પાણીનું તાપમાન 14.5 ડિગ્રી સેલ્સિયસથી 15.5 ડિગ્રી સેલ્સિયસ સુધી વધારવા માટે આપવી પડતી ઉષ્મા ઉર્જાને 1 કિલો કેલરી કહે છે એવી વ્યાખ્યા સરસ મજાની તો વાલા બચ્ચાઓ એના હજારમો ભાગ કરી દો એટલે શું થઈ જાય 1 કિલો કેલરીનો હજારમો ભાગ કરી દો એટલે શું થઈ જાય 1 ગ્રામ અને એને કહેવાય 1 કેલરી કરેક્ટ બસ તમારા વાલા દીકરાઓ હવે આ વ્યાખ્યાને સમજ્યા પછી ઉર્જા કેટલી જોઈએ તો એના માટેની ઉર્જા છે 4.186 ધેટ મીન્સ 1 કેલરી દેટ ઇઝ ઇક્વલ ટુ 4.186 જૂલ આ જે અચળાંક છે તે કેલરી અને જૂલને સમતુલ્યતા આપે છે બંને એકમ તો ઉર્જાના જ છે જેમ આપણે લખીએ છીએ 1 કિલોગ્રામ 1000 ગ્રામ કોઈ દિવસ પ્રશ્ન નથી થતો ભાઈ તો આની અંદર પણ આ જ વસ્તુ છે કરેક્ટ બે એકબીજાને સમતુલ્ય નથી બીજી વાત આટલું સમજ્યા પછી તમારા માઇન્ડમાં એક પ્રશ્ન આવવો જ જોઈએ કે સર આવું જ કેમ લીધું આ 14.5 થી 15.5 જ કેમ લીધું
થાય ને, તો એના માટે વાય અક્ષ પર, એના માટે વાય અક્ષ પર અહીંયા લઈએ છે વિશિષ્ટ ઉષ્મા અને એક્સ અક્ષ પર લઈએ છે તાપમાન. ધારિતા લખવું હોય તો લખાય, બાકી કોઈ પ્રશ્ન નથી. આનો આલેખ ડ્રો કરવામાં આવે તો એ આલેખ લગભગ આવો મળે છે. આ આલેખમાં આ લઘુત્તમ કિંમતો જે આવે છે એ અરાઉન્ડ આવા કોઈ તાપમાન માટે મળે છે. એનો મતલબ વિશિષ્ટ ઉષ્મા ધારિતા એ પદાર્થના દળથી તો સ્વતંત્ર છે જ, પ્રકારથી નથી, પણ કેટલાક અંશે તાપમાન પર પણ આધારિત છે. તમે જોઈ શકો છો તાપમાનના ફેરફારની સાથે પાણી માટે નીચા તાપમાને વધારે છે, ઊંચા તાપમાને પણ વધારે છે. આવા એક તાપમાનના ફેરફાર માટે તે લઘુત્તમ છે. અને આ ચોક્કસ પ્રકારનો ગુણધર્મ એ તમને વિશિષ્ટ ઉષ્માની સાથે તાપમાનને જોડતો આ ગુણધર્મ તમને કેલરીની વ્યાખ્યા આપવામાં બિલકુલ મદદ કરી રહ્યો છે. રાઈટ, તો આ હતું આપણી પાસે ઉષ્મા ઉર્જાનો એકમ કેલરી અને આ તાપમાનનો આવો જ ગાળો કેમ લીધો તે. ઓકે, એના પછીની બીજી વાતને સમજાવી છે કેમેસ્ટ્રીમાં. બોલનભાઈ, હજી અત્યારે આપણે આ કમ્પ્લીટ કરી લઈએ બેટા, પછી આપણે નેક્સ્ટ લેક્ચર એના માટે લઈ લઈશું. તમે આવું શીખ્યા છો સીપી માઇનસ સીવી ઇઝ ઇક્વલ ટુ આર. સીપી માઇનસ સીવી ઇઝ ઇક્વલ ટુ આર, એનો મતલબ અચળ દબાણે વિશિષ્ટ ઉષ્મા, અચળ કદે વિશિષ્ટ ઉષ્મા, અને એનો તફાવત છે તે આર છે. કરેક્ટ, તો આ બેના તફાવતને આપણે સાબિત કરવો છે. આપણું સૂત્ર જે મેળવવાની વાત છે તે CP માઇનસ CV ઇઝ ઇક્વલ ટુ R મેળવો. ઓકે, સૌથી પહેલા થર્મોડાયનેમિક્સનો પ્રથમ નિયમ આપણી પાસે છે, ડેલ્ટા Q ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા U પ્લસ ડેલ્ટા W. ડેલ્ટા Q ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા W ની જગ્યાએ હું લખી શકું P ડેલ્ટા V, સમીકરણ નંબર 1. ઓકે, એના પછી મારે અચળ કદે જોઈએ છે તો અહીંયા લખી શકું અચળ કદ માટે V બરાબર અચળ તો ડેલ્ટા V બરાબર 0. ડેલ્ટા Q ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા U. હવે આ ડેલ્ટા U નું સૂત્ર હમણાં થોડી વાર પહેલા આપણે મેળવ્યું હતું, ડેલ્ટા U નું સૂત્ર થોડી વાર પહેલા મેળવ્યું હતું જેમાં લખ્યું તો R ઇન્ટુ એની સાથે હું એફ ને જોડી દઈશ, એની સાથે હું એફ ને જોડી દઈશ. આ એફ આરટી બાય ટુ, રાઈટ? એકચ્યુઅલી આપણે આરટી મેળવ્યું હતું. ત્રણ મુક્તતાના અંશ, નવો શબ્દ અહીંયા સમજાવી રહ્યો છું, મુક્તતાના અંશ, રાઈટ? અહીંયા એફ એ મુક્તતાના અંશ છે. આપણે જ્યારે 1/2 કેબીટી ની વાત કરી એને વડે ગુણ્યા તો 1/2 RT, તો આ થઈ ગયું 1/2 RT. આ F એ આપે છે મુક્તતા. એક્ચ્યુઅલી આ મુક્તતાના અંશ એ તમારી નેક્સ્ટ ચેપ્ટરની થિયરી છે, આ તમારી નેક્સ્ટ ચેપ્ટરની થિયરી છે. પદાર્થ જેટલી રીતે ગતિ કરવાની સંભાવના ધરાવે તેને તેના મુક્તતાના અંશ કહે છે. ધારો કે મારી પાસે આવો એક જ પરમાણ્વીય વાયુ છે, એક પરમાણ્વીય વાયુ, રાઈટ? તો એક પરમાણ્વીય વાયુમાં શું થાય? તો આ અણુ કાં તો એક્સ દિશામાં ગતિ કરી શકે, કાં તો વાય દિશામાં, કાં તો ઝેડ દિશા. તો ગતિની સંભાવના ત્રણ દિશામાં છે, તો આની પાસે મુક્તતાના અંશ એફ બરાબર 3 થાય. આનું એક્ઝામ્પલ શું થાય? આના માટે મુક્તતાના અંશનું એક્ઝામ્પલ શું થાય?
तो एक परमाणुवीय वायु ना एग्जाम्पल नियोन, हीलियम, आर्गन, आ बदा में एक ज परमाणु होय, एना जेवुज द्विपरमाणवीय, तो द्विपरमाणवीय मा आउ था एग्जाम्पल H2N2O2 आवा घणा बधा। तो आ अणु त्रण रीते आवी जे गति थाय ने रेखीय गति कहेवाय, एक परमाणवीय रेखीय, तो अहीं रेखीय गति त्रण रीते शक्य छे। कई त्रण रीते शक्य छे, आखो अणु एक्स दिशा में जाए, आखो वाई दिशा में जाए, आखो जेड दिशा में जाए, एने अनुरूप। एना पछी बीजो चाप गति बे रीते थाय, कई बे रीते थाय, तो अणु आम छे एने लंब अक्ष आम, तो अहींथी आम फरी शकशे, आम आ अक्ष लो अहींथी आम, तो ये आम फरी शकशे, आने अक्ष तरीके लेवाई ले, એટલે આને અક્ષ તરીકે લઈ લીધો, તો આ અણુ અહીંથી આમ ફરી શકશે આમ ભ્રમણા, અથવા અહીંથી આમ ફરી શકશે આવી રીતે, તો એ ટોટલ કેટલી રીતે ગતિ કરવાની સંભાવના ધરાવી શકે, તો કે 5 રીતે। માટે મુક્તતાના અંશ પાંચ થાય, અને રિજિડ રોટેટર કહેવાય, દ્રઢ દોલક। આમાં દોલન ગતિ ના આવે, જો દોલન ગતિ થાય તો, દોલન ગતિ થાય તો આગળ જે સમજાયું હતું એમાં આમ વાઇબ્રેશન બરાબર, આ અણુની સાથે આવા વાઇબ્રેશન થાય તો બે રીતે થાય। જો દોલન ગતિ આનો જ ભાગ છે, બે રીતે થાય, માટે મુક્તતાના અંશ બરાબર 7 થાય। આ બધી બાબતો અહીંયા આવશે એફ માં, એટલે આને જરા સમજી સ્ક્રીનશોટ લઈ લેવો, કારણ કે આને મારે દૂર કરવું પડશે। મુક્તતાના અંશનો ડિટેલ ટોપિક તમને નેક્સ્ટ ચેપ્ટરમાં છે, ચિંતા કર્યા વગર આ લઈ લો સ્ક્રીનશોટ, એટલે હું પાડી શકું। માટે આ ટી ની જગ્યાએ હું લખું છું ડેલ્ટા ટી, તાપમાનનો ફેરફાર। તો હવે ડેલ્ટા ક્યુ બાય ડેલ્ટા ટી વી અચળ, ડેલ્ટા યુ બાય ડેલ્ટા ટી વી અચળ, આ નીકળી જશે, તો આન્સર થઈ જશે એફ બાય ટુ આર। સમીકરણ બે આપ્યું, એક આપી દીધું છે, પરંતુ ડેલ્ટા યુ બાય ડેલ્ટા ટી વી અચળ બરાબર સી વી લઈ શકાય, ડેલ્ટા ક્યુ બાય ડેલ્ટા યુ બાય ડેલ્ટા ટી વી અચળ બરાબર તમે સી વી લઈ શકો, અને સીવી બરાબર ખબર છે તે પ્રમાણે અચળ કદે વિશિષ્ટ ઉષ્મા ધારિતા પર લખી શકો છો। સમીકરણ નંબર 3 રાઈટ, ઓકે। હવે એનાથી આગળ આની જેમ અચળ કદની જગ્યાએ અચળ દબાણ માટે આના સૂત્રની અંદર ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા યુ પ્લસ પી ડેલ્ટા વી, સમીકરણ નંબર, ઓકે લખવાની જરૂર નથી, લખાઈ ગયો છે તો વાંધો નથી, સમીકરણ નંબર 4। હવે ડેલ્ટા ક્યુ ડેલ્ટા યુ નું સૂત્ર તો ખબર છે, ડેલ્ટા યુ બરાબર એફ બાય ટુ એફ આર બાય ટુ એફ આર બાય ટુ ડેલ્ટા ટી, આદર્શ વાયુ માટે
एक मोल आदर्श वायु माटे पीवी इज इक्वल टू आरटी। अव केम? कारण के एक मोल लीधो, मोल नी संख्या एक थई गई, तो माटे हवे अचल दबाण कीधु छे, એટલે દબાણ અચળ રહી શકે, કદનો ફેરફાર કરાવી શકીએ, ટી ની જગ્યાએ ડેલ્ટા ટી, રાઈટ। સમીકરણ 6, 5 અને 6 ને 4 માં મુકતા ડેલ્ટા ક્યુ, ડેલ્ટા યુ ની જગ્યાએ P डेल्टा V नी जगह राइट। हवे अगेन समझी सको छो बन्ने में परंतु डेल्टा क्यू बाय डेल्टा टी पी एच बराबर सीपी। जमणी बाजूनी भौतिक राशि तो एना ऊपर आधारित छे ज नहीं, अहीं कशु पी ऊपर आधारित पद छे ज नहीं, माटे समीकरण नंबर आपी दईए 6, समीकरण 3 अने समीकरण 6 परथी CP माइनस CV आ पद अने आ पद कैंसल, जवाब थई जशे आ। बोल क्लियर थई गयो? हवे जो तमने अवुज लखवानी प्रेक्टिस पड़ी जशे तो तमारा मार्क्स पूरा होशे नहीं। केम पूरा नहीं आवे? तो तमे जोई शको छो मैं मात्र भौतिक विज्ञान ना गणित साथे रिलेटेड स्टेप्स ज मुक्या छे, वच्चे ना जे शब्दो छे ए हूँ बोली गयो, लखी शकाय नहीं, लखाय तो आवा पांच बोर्ड भरा एना जेवू थई जाय जो बधा ज बोलू छु ते, कारण के घणु बधु समझावतो होउ छु। हवे मैं तमने आ एफ ज्यारे लख्यो त्यारे केटलू बधु समझायो, हवे जो बधु अंदर नाखीए तो थियरी बहु लांबी थई जाय, એટલે જરૂર પૂરતા શબ્દો વચ્ચે મૂકવા પડે। જેમ કે આ સૂત્ર લખો એટલે પહેલું જ લખવું પડે અહીંયા થર્મોડાયનેમિક્સના પ્રથમ નિયમ મુજબ, પછી આ બરાબર છે, પછી આ પણ બરાબર છે। હવે આ પદ ક્યાંથી આવ્યું તો તમારે બતાવવું પડે કે ડેલ્ટા યુ આંતરિક ઉર્જા માટે આ સૂત્ર છે। એના પછી તમારાથી ધીમે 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 વચ્ચે એડ કરતા કરતા આગળ વધી શકાય। પણ જો તમને આવું લખવાની હેબિટ થઈ જશે તો જો આવી થિયરી લાંબી થિયરી ત્રણ માર્ક્સમાં પૂછાય, બોર્ડની વાત કરી રહ્યો છું, ધ્યાન રાખજો, આવી થિયરી ત્રણ માર્ક્સમાં પૂછાય તો તમારું આ બધું જ લખેલું સાચું હશે, તો એનો જવાબ તમને 1.5 માર્ક્સ આપશે। આની સાથેનું ભૌતિક વિજ્ઞાન તમે લખ્યું જ નથી, માત્ર ગણિત લખ્યું છે, માટે તમારે વચ્ચેના શબ્દો ફરજિયાતપણે એડ કરવા જ પડે, તો જ તમને આ ત્રણમાંથી ત્રણ મળે, બાકી શક્ય નથી। એ ક્યાંથી ઉમેરવાના? તો એ તમારે ઉમેરવા પડે તમારી ટેક્સ્ટબુકમાંથી અથવા તો તમારી રેફરન્સ બુકમાંથી, એ તમારે વાંચવું જ પડશે, ચાલશે જ નહીં। ક્લિયર? તો અત્યાર સુધીમાં આ બધી મેથેમેટિકલ થિયરી છે, એટલે તમે જાતે વાંચીને પણ સમજી શકો છો, કરેક્ટ? ઓકે, સ્ક્રીનશોટ લેવા જેવો લાગે છે લઈ લેજો, પછી આગળ વધાય। આપણે આજે જે કમ્પ્લીટ કર્યો એની અંદર 12.6 નંબરનો ટોપિક તમારી ટેક્સ્ટબુકમાં 303 નંબરના પેજ પર, એના પછી એની સાથે જ સંકળાયેલો પાણીની વિશિષ્ટ ઉષ્માધારિતા અને છેલ્લે ટોપિક સીપી માઇનસ સીવી ઇઝ ઇક્વલ ટુ આર, કે જેમણે ડાયરેક્ટ જ સમજાવી દીધું છે, આવું બધું લખ્યું નથી, આ બધું ડાયરેક્ટ અહીંયા આપણે જે જગ્યાએ સીપી લખ્યું, જે જગ્યાએ સીવી લખ્યું એ ટેક્સ્ટબુકમાં લખ્યું નથી, આની સાથે જ લઈ લીધેલું છે, રાઈટ? લઈ શકો છો એની આગળની રીતે પણ। ઓકે વાલા બચ્ચાઓ, નેક્સ્ટ ટોપિક આગળનો આપણે સમજાવવાની શરૂઆત કરીએ।
नेक्स्ट टॉपिक 12.7 नंबर थर्मोडायनेमिक अवस्था चल राशियों 12.7 थर्मोडायनेमिक अवस्था चल राशियों अने अवस्था समीकरण अने एग्जांपल नी साथे समझवानी कोशिश कर कि थर्मोडायनेमिक अवस्था चल राशियों कोने के तो शब्द मतलब समझावे जे भौतिक राशियों तंत्रनी अवस्था प्रमाणे बदलाती रहती होय तेने थर्मोडायनेमिक अवस्था चल राशियों कहेवाय जे भौतिक राशियों थर्मोडायनेमिक पदार्थनी जे स्थिति छे एने अनुरूप बदलाती रहती होय तो तेने थर्मोडायनेमिक अवस्था चल राशियों तरीके ओळखवामां आवे छे तो आ बाबतने समझवा माटे आपणे एक सादा उदाहरणने रजू करिए जेमां आपणी पासे आवो एक तंत्र छे अहींया एक पड़दो छे आनी एक बाजुए वायु भरेलो छे नेचरल छे कानु दबाण पी कद वी एमा मोलनी संख्या म्यू वायुनो दळ एम तापमान टी छे हवे आ पड़दाने एकाएक खसेड़ी लईए छीए तो शुं थाय तो आ पड़दाने तमे एकाएक खसेड़ी लेशो तो अहींयानो जे कोई वायु छे ए वायु आखा वायु पात्रमां फैलाई जशे तो हवे आमांथी केटलीक भौतिक राशियों बदलाशे केटलीक भौतिक राशियों नहीं पण बदलाय नहीं बदलाती भौतिक राशि एटले वायुनो दळ वायुना मोलनी संख्या आबे नहीं बदलाय कद वध्यो दबाण अने तापमान मां पण फेरफार शक्य बने छे आवु बधु जे थाय ए तंत्रनी अवस्था नक्की करे छे माटे एने अवस्था चल राशियों कहेवामां आवे छे આવા સમીકરણ કે જે આની સાથે જોડીએ એમાંનું એક સમીકરણ આપણને ખબર છે આદર્શ વાયુ અવસ્થા સમીકરણ જેને આપણે PV is equal to mu RT વડે પણ દર્શાવીએ છીએ અને આપણે નામ આપ્યું છે અવસ્થા સમીકરણ પણ કઈ અવસ્થા રજૂ કરે છે તો કે આદર્શ વાયુની અવસ્થા નક્કી કરે છે રાઈટ તો આ પ્રમાણે બીજો આપણે જે વેહિકલ ચલાવીએ છીએ મિત્રો એની અંદર આવું પિસ્ટન હોય છે રાઈટ આવું પિસ્ટન હોય છે જોયું છે તમે આવા પિસ્ટન થી શું થઈ શકશે તે તો જે ઓઇલ ની એડ આવે છે ટીવી ની અંદર અથવા ક્યાંક જોતા હોય તો એમાં પેલા પિસ્ટન બતાવે છે આમથી આમ ઉપર નીચે ખસતામાં તો એની અંદરની બાજુએ આવું બળતણ બળ એકાએક સળગે અને એના કારણે પિસ્ટન પાછો જાય આમ જાય આમ જાય આમ જાય આવું જે કઈ થાય એ ઓલ ઓફ અ સડન એકાએક થાય તો આવી પ્રક્રિયાની અંદર પણ એ વાયુ બળી ગયો એ પ્રવાહી બળી ગયો અને એના કારણે એની અવસ્થા બદલાતી હોય છે તો આવી જે કોઈ ભૌતિક રાશિઓ બદલાતી રહેતી હોય એવી ભૌતિક રાશિની સાથે સંકળાયેલી જે વાત આપણે કરવા માંગીએ છીએ એને આપણે નામ આપ્યું છે અવસ્થા ચલ રાશિ આ તંત્રની અવસ્થા નક્કી કોણ કરે તંત્રની અવસ્થા નક્કી કોણ કરે તો એનું દબાણ એનું કદ અને એનું તાપમાન આની સાથે બીજી ભૌતિક રાશિઓમાં યુ આવે છે એની આંતરિક ઉર્જા આવે છે તંત્રનું દળ પણ આવે છે અને અનુરૂપ આવી ભૌતિક રાશિઓને બે વિભાગમાં વહેંચવામાં આવે છે એક ભૌતિક રાશિ છે એક્સટેન્સિવ ચલ રાશિ અને બીજું છે ઇન્ટેન્સિવ ચલ રાશિ આ એક્સટેન્સિવ અને ઇન્ટેન્સિવ નો મતલબ શું છે તો આનાથી ઊંધી પ્રક્રિયા વિચારીએ આનાથી ઊંધી પ્રક્રિયા વિચાર કે ધારો કે મારી પાસે આને પણ લઈશું કોઈ ફરક નથી આપણે આને જ લઈએ છીએ બીજું નવું નથી વિચારતું આજ ભાગને આપણે કોશિશ કરીએ સમજાવવા હાલમાં દબાણ પી કદ વી મોલની સંખ્યા મ્યુ દળ એમ તાપમાન ટી આવું બધું છે આંતરિક ઉર્જા યુ હવે જ્યારે તમે આને ખસેડી લો છો
तो कितली भौतिक राशियों आ तंत्रना परिमाण पर आधार राखे छे, जरे कितली भौतिक राशियों परिमाण पर आधारित नथी, जे परिमाण पर आधारित छे एक्सटेंसिव, जे परिमाण पर आधारित नथी ते इंटेंसिव चल राशियों कही शकाय छे। तो आ प्रमाणे बे भाग मां एने आपणे वेची सक्या छे। क्लियर? तो थियोरेटिकल पॉइंट छे, थोड़ो वाचीने तमने समझावी दो એટલે ક્લિયરન્સ મળી શકે। ટોપિક નંબર 12.7 પેજ નંબર 304 મારી બુક પ્રમાણે, તમારી બુકમાં કંઈક અલગ પેજ નંબર હોય તો તે પ્રમાણે। થર્મોડાયનેમિક તંત્રની દરેક સંતુલિત અવસ્થા અમુક સ્થૂળ ચલ રાશિઓના ચોક્કસ મૂલ્યો વડે દર્શાવી શકાય છે, જેમને અવસ્થા ચલ રાશિઓ પણ કહે છે। દાખલા તરીકે વાયુની સંતુલિત અવસ્થા તેના દબાણ, કદ, તાપમાન અને દળ, વાયુની અસંતુલિત અવસ્થા દબાણ, કદ, તાપમાન અને દળ પરથી દર્શાવી શકાય છે। થર્મોડાયનેમિક તંત્ર હંમેશા સંતુલનમાં હોતું નથી। સંતુલનમાં એટલે એક ભૌતિક રાશિ બીજાની સાથે સંકળાયેલી હોય આવા કોઈક સમીકરણથી તેને સંતુલન કહેવાય। ઓકે, ઉદાહરણ રૂપે શૂન્યાવકાશમાં વાયુનો મુક્ત પ્રસરણ એ સંતુલન અવસ્થા નથી, અનિવાર્ય આકૃતિ। ઝડપી પ્રસરણ દરમિયાન વાયુનું દબાણ બધી જ જગ્યાએ સમાન ન પણ હોય, તે જ રીતે રાસાયણિક પ્રક્રિયા દ્વારા વાયુના મિશ્રણમાં ધડકો થાય, પેટ્રોલની વરાળ અને વાયુના મિશ્રણને તણખા દ્વારા પ્રજલિત કરવામાં આવે, અનિવાર્ય તે સંતુલન અવસ્થા નથી। અહીં પણ તેના તાપમાન અને દબાણ સમાન નથી, સમય જતા વાયુ સમાન તાપમાન અને દબાણ પ્રાપ્ત કરે છે અને પરિસર સાથે તાપીય અને યાંત્રિક સંતુલનમાં આવે છે। આવી અવસ્થા પહેલા અસંતુલિત હતી, ત્યારબાદ એ અવસ્થા સંતુલિત મળે। ટૂંકમાં થર્મોડાયનેમિક અવસ્થા ચલરાશિયો તંત્રની સંતુલિત અવસ્થા દર્શાવે છે। જુદા જુદા અવસ્થા ચલો એકબીજાથી સ્વતંત્ર હોવા જરૂરી નથી। અવસ્થા ચલ રાશિઓને જોડતું સમીકરણ એને અવસ્થા સમીકરણ કહેવાય। ઉદાહરણ તરીકે આદર્શ વાયુ માટે આદર્શ વાયુ સમીકરણ એ અવસ્થા સમીકરણ છે। પીવી ઇઝ ઇક્વલ ટુ મ્યુ આરટી, આથી ચોક્કસ જથ્થાના વાયુ માટે એટલે કે આપેલ મ્યુ માટે ફક્ત બે સ્વતંત્ર ચલ રાશિઓ હોય છે, જેમ કે પી અને વી અવસ્થા, સોરી પી અને વી અથવા ટી અને વી અચળ તાપમાને દબાણ કદના વક્રને સમતાપી કહેવા, અચળ તાપમાન દબાણ પી કદવી, આવો જે આલેખ દોરો છો એને આપણે નામ આપ્યું છે સમતાપી। બોઇલનો નિયમ શીખ્યા છો ને, પીવી બરાબર અચળ। આપણે ફિઝિક્સમાં ટોટલ 5 આકાર શીખ્યા છીએ, એમાં આવું સમીકરણ પણ એક આવે છે જેને નામ આપ્યું છે એક્સ વાય બરાબર અચળ, અને જે આ સમીકરણને ફોલો કરે એનો આકાર અતિવલય પ્રકારનો હોય। જોઈ શકો છો આ આકાર અતિ વલય પ્રકારનો છે, કરેક્ટ? ઓકે, કહેવાય છે વાસ્તવિક વાયુઓના અથવા સમીકરણો વાસ્તવિક વાયુઓના અવસ્થા સમીકરણો વધુ જટિલ હોય છે। થર્મોડાયનેમિક ચલરાશિઓ બે પ્રકારની હોય છે, એક્સટેન્સિવ એનો ગુજરાતી શબ્દ છે વિસ્તૃત, અને ઇન્ટેન્સિવ એનો ગુજરાતી શબ્દ છે ગાઢ। એક્સટેન્સિવ ચલ રાશિઓનું તંત્રનું પરિમાણ સાઈઝ દર્શાવે છે કે દર્શાવે છે ઇન્ટેન્સિવ ચલ રાશિઓ જેમ કે દબાણ અને તાપમાન પરિમાણ નથી ધરાવતા, જેમ કે ઇન્ટેન્સિવ ચલ રાશિઓ જેમ કે દબાણ અને તાપમાન પરિમાણ દર્શાવતા નથી। ઇન્ટેન્સિવ ચલ રાશિ એને એક્ઝામ્પલમાં શું આપ્યું, દબાણ પી અને બીજું તાપમાન ટી, જેને પરિમાણ સાથે સંબંધ નથી। કોઈ ચલ રાશિ એક્સટેન્સિવ કે ઇન્ટેન્સિવ છે તે નક્કી કરવા સંતુલનમાં રહેલું કોઈ તંત્રનો, અને ધારો કે બે સરખા ભાગમાં વહેંચાયેલું છે, બંને ભાગ માટે જે ચલ રાશિના મૂલ્ય બદલાય નહીં તેને ઇન્ટેન્સિવ ચલ રાશિ કહેવાય। આમાં હતું, આમાં એનું એ જ રહેવાનું છે, બે ભાગ તેને ઇન્ટેન્સિવ ચલ રાશિ કહે છે। ઓકે, આપણે એક્ઝામ્પલ દ્વારા આ આખું છે, અહીંયા પહેલા આખું પાત્ર છે, દબાણ પી કદ વી તાપમાન ડી મોલની સંખ્યા મ્યુ દળ એમ,
અહીંયા કન્સેપ્ટ અલગ હતો, હવે અહીંયા લઈ રહ્યો છું. બે ભાગમાં વહેંચ્યું, આખા તંત્રને બે ભાગમાં વહેંચ્યું. દબાણ અને તાપમાન નહીં બદલાય, કદ બદલાઈ શકે છે, મોલ દળ પણ બદલાઈ શકે છે. આની અંદર કન્સેપ્ટ અલગ હતો ભાઈ, વાયુ અહીંયા તો આ કાઢી લીધું એટલે આખામાં ગયું, તો આ બે નતા બદલાયા, આ ત્રણ બદલાયા, રાઈટ? એટલે પ્રક્રિયા કઈ થાય છે? રાવ ઓકે, બંને ભાગ માટે જે ચલ રાશિઓના મૂલ્ય બદલાય નહીં તેને ઇન્ટેન્સી કહેવાય. તે સહેલાઈથી જે ચલ રાશિઓના મૂલ્યો દરેક ભાગમાં અડધા થાય તેને એક્સટેન્સિવ કહે છે. તે સહેલાઈથી જોઈ શકાય છે. ધારો કે આંતરિક ઉર્જા યુ, કદ વી, કુલ દળ એમ એ એક્સટેન્સિવ ચલ રાશિઓ છે. અને એક્ઝામ્પલ તો અહીંયા આપ્યું કદ, અહીંયા આપ્યું દળ, અહીંયા આપ્યું યુ. ઓકે, એના પછી દબાણ પી, તાપમાન ટી, ઘનતા રો. બીજી ભૌતિક રાશિ આવી આની અંદર ઘનતા, આ ત્રણ અને અહીંયા ત્રણ. ઓકે, ચલ રાશિઓના વર્ગીકરણનો ઉપયોગ કરીને થર્મોડાયનેમિક સમીકરણોની સાતત્યતા સારી રીતે ચકાસી શકાય છે. થર્મોડાયનેમિકનું સમીકરણ ડેલ્ટા ક્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા યુ પ્લસ પી ડેલ્ટા યુ. આની અંદર કોણ એક્સટેન્સિવ કોણ ઇન્ટેન્સિવ, સમીકરણમાં બંને બાજુની રાશિઓ એક્સટેન્સિવ છે એનો મતલબ આ પણ અને આ બંને પણ. કેમ? ઇન્ટેન્સિવ રાશિ દબાણ છે, દબાણ પી ઇન્ટેન્સિવ છે. એક્સટેન્સિવ રાશિ અહીંયા મારે વી લખવું છે, ડેલ્ટા વી એક્સટેન્સિવ. ઇન્ટેન્સિવ અને એક્સટેન્સિવ નો ગુણાકાર કરો તો જવાબ એક્સટેન્સિવ થાય છે. ડેલ્ટા વી નો ગુણાકાર એક્સટેન્સિવ ચલ રાશિ હોય છે. એટલે જો એક ભૌતિક રાશિ ઇન્ટેન્સિવ હોય, ઇન્ટેન્સિવ નો મતલબ પરિમાણ પર આધારિત ના હોય, બીજી ભૌતિક રાશિ એક્સટેન્સિવ હોય કે જે પરિમાણ પર આધારિત હોય, આ બેનો ગુણાકાર કરીએ છીએ વાલા મિત્રો, તો આ બેનો ગુણાકારથી જે ભૌતિક રાશિ મળે છે એને આપણે નામ આપીએ છીએ એક્સટેન્સિવ ચલ રાશિ. ક્લિયર આટલે સુધી? તો આ થયો ઇન્ટેન્સિવ અને એક્સટેન્સિવ ચલ રાશિની સાથે સંકળાયેલી બાબત. ઓકે.